નમસ્કાર, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. જલસો આપ સૌ જાણો છો એ પ્રમાણે ગુજરાતી સંગીત, સાહિત્ય અને ગુજરાતી ભાષાને સમર્પિત એક એપ્લિકેશન છે, જેમાં ગુજરાતી ભાષાનો ખૂબ બધો રચનાત્મક કોન્ટેન્ટ અમે ક્રિએટ કરીને સાંભળવાના એક ઉદ્દેશ તરીકે તમારા માટે ઉપલબ્ધ કરાવીએ છીએ. અમારા આ ઉપક્રમને 28 એપ્રિલે બરાબર 7 વર્ષ થશે. અને જે લોકો કદાચ જલસોથી જોડાયેલા છે, સંકળાયેલા છે, એમને કદાચ ખ્યાલ હશે કે અમે દરેક વખતે એનિવર્સરી, અમારો આ જે 7 વર્ષ કે અમારો એનિવર્સરીનો દિવસ હોય ત્યારે અમે લોકો સરસ મજાનું લાઈવ જામિંગ અને એવી પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. મ્યુઝિકલ કોન્સર્ટ સ્ટુડિયોની ગોઠવતા હોઈએ છીએ. થોડાક જાણીતા પણ હતા એના માટે અમે થોડો સમય સુધી. આ વર્ષે આ 7મા વર્ષે જ્યારે અમે પ્રવેશ કરી રહ્યા છીએ, 8મા વર્ષે પ્રવેશ કરી રહ્યા છીએ અને 7 વર્ષ થઈ રહ્યા છે, ત્યારે અમને એમ થયું કે આ વખતે કંઈક નવું કરીએ. અને અમે આ નાનકડી એક જગ્યા ક્રિએટ કરાવી છે. ત્યાં અમને મન છે કે કવિઓ, સાહિત્યકારો, વાર્તાકારો, વક્તાઓ, કલાકારો એમને બોલાવીને તેમની સાથે એક સરસ મજાની સાંજ પસાર કરીએ. ક્યારેક સંવાદ કરીએ, ક્યારેક એમની પાસેથી કંઈક સાંભળીએ, ક્યારેક એમનું પરફોર્મન્સ માણીએ. આવું બધું કંઈક કરવાનો ઈરાદો છે. અને એની શરૂઆત અમે ગયા વખતે એટલે કે 2 દિવસ પહેલાં પારુલબેનના કાર્યક્રમથી કરી. જે લોકો અહીંયા પારુલબેનના કાર્યક્રમમાં પણ ઉપસ્થિત હતા એમને ખ્યાલ છે. પારુલ ખખ્ખર સાથે અમે એક આવી જ કવિતાભરી સાંજ ઉજવી હતી. એ કાર્યક્રમ રેકોર્ડ કર્યો છે અને 26, 27, 28ની તારીખોમાં જ યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને બીજા હેન્ડલ્સ ઉપર આવશે. આ વખતે એનિવર્સરી એ રીતે સેલિબ્રેટ કરવાનું મન છે. થોડાક પ્રી રેકોર્ડેડ અને થોડાક રૂબરૂ કાર્યક્રમોનો એક ભેગો સંપુટ. તો આજની સાંજ પણ કવિતામયી બનાવવી છે, થોડીક વધારે કવિતાઓ માણવી છે, કવિતાભરી સાંજ એ રીતે ઉજવવી છે. અને જ્યારે અમે આ કાર્યક્રમો માટે કેટલાક નામો વિચારતા હતા ત્યારે અમને એમ થયું કે વિકીને બોલાવીએ. વિકી એ કવિતાનો નવો અવાજ છે. વિકી એ કવિતાનો નવો ટહુકો છે. વિકી કવિતાની નવી અભિવ્યક્તિ લઈને પણ આપણી સાથે જોડાય છે. તમને જો એની કવિતાનો સહેજ પરિચય હોય તો તમને સમજાશે કે એ કેટલી જુદી રીતે આપણી જ આસપાસની કેટલીક સંવેદનાઓનો આપણને પરિચય કરાવે છે. એ ચાહે ઈશ્વર સાથેનો સંવાદ હોય કે માની યાદ હોય, થોડો ઘણો જીવનનો સંઘર્ષનો, ના સ્વીકારાયાનો, અસફળતાનો, થોડાક ડાબી બાજુ ધકેલી દીધાનો આક્રોશ હોય, એનો વસવસો હોય કે એની કોઈક વેદના હોય, એ બધું જ આમ તો કવિઓને બહુ મનગમતી અનુભૂતિ અને કવિતા માટે બહુ મોંઘેરી જણસ જેવું છે, પણ વિકીમાં એ અવાજ જરા જુદી રીતે ખીલે છે, ખુલે છે અને અભિવ્યક્ત થાય છે. મને વ્યક્તિગત રીતે એની આ અભિવ્યક્તિ ખૂબ ગમે છે. એટલે જ્યારે અમે આ વિચાર્યું કે કોઈક નવા કવિને આમંત્રણ આપીએ ત્યારે અમને વિકીનું નામ સૌથી પહેલું સૂઝ્યું. વિકી બહુ જ ઉભરતું નામ છે અને આમ સ્થાપિત પણ થઈ ગયું છે. મુશાયરાઓમાં તેની ઉપસ્થિતિ હવે ભોગ્ય અને લોકપ્રિય થતી જાય છે. આજની સાંજ આપણે ખૂબ દિલથી, ખૂબ પ્રેમથી અને ખૂબ આદરથી આવકારીએ વિકી ત્રિવેદીને. એટલે હવે હું તમારી અને વિકી વચ્ચેથી ખસી જાઉં છું અને સરસ મજાની આજે સાંજ, જે કવિતાભરી સાંજ અમે આયોજિત કરી છે, એમાં વિકીને જ મંચ સોંપીને એને આગામી કલાક, 1.5 કલાક, 1.25 કલાક સુધી એને જે ગમે એ આપણે સાંભળીશું. તમારી કોઈ ફરમાઈશ હોય, તમને કંઈક એના મોઢે કંઈક ખાસ સાંભળવાની ઈચ્છા હોય તો તમે ડેફિનેટલી ફરમાઈશ પણ કરી શકો છો. વિકીને યોગ્ય લાગશે તો એ ડેફિનેટલી એને પરફોર્મ કરશે. આપ સૌનું પણ સ્વાગત છે. હું હમણાં જ પૂછતો હતો કે બહાર બહુ ગરમી છે અને આ લગભગ 41-42 ડિગ્રી તાપમાનનો આ દિવસો દરમિયાન પણ તમે અહીંયા વિકીને માણવા અને એ રીતે જલસો કરવા ઉપસ્થિત છો. એટલે આપ સૌ માટે પણ ખૂબ આદર, પ્રેમ વ્યક્ત કરું છું, ખૂબ પ્રેમ વ્યક્ત કરું છું અને આપ સૌને આવકારું છું. એક વખત જોરદાર તાળીઓ તમારા માટે પણ. ચાલો, થોડાક વધારે ઉમળકા સાથે, થોડી વધારે એનર્જી સાથે વિકીને આવકારીએ, ખૂબ દિલથી, ખૂબ પ્રેમથી.
થોડીક બાકી રાખો પછી બાકીનું કામ તો તારી કવિતાઓ કરશે ને. શરૂઆત કરું છું. થેન્ક થેન્ક યુ બધાનો ખૂબ ખૂબ આભાર. કે દુનિયા બદલવા જેટલા સક્ષમ થયા પછી, કે દુનિયા બદલવા જેટલા સક્ષમ થયા પછી દુનિયા બદલવા કોઈને હસરત નથી થતી. કે દુનિયા બદલવા જેટલા સક્ષમ થયા પછી દુનિયા બદલવા કોઈને હસરત નથી થતી. તે નામ કામ સાથે કમાણી પૂછી લીધી, કે તે નામ કામ સાથે કમાણી પૂછી લીધી. આ રીતે લગ્ન થાય મહોબત નથી થતી. કે તે નામ કામ સાથે કમાણી પૂછી લીધી. આ રીતે લગ્ન થાય મહોબત નથી થતી. કે દુનિયા બદલવા જેટલા સક્ષમ થયા પછી દુનિયા બદલવા કોઈને હસરત નથી થતી. ને તે નામ કામ સાથે કમાણી પૂછી લીધી. આ રીતે લગ્ન થાય મહોબત નથી થતી. ને ગઝલ છે કે જેમને છે કાયમી અજવાસ હોવાની મજા, કે જેમને છે કાયમી અજવાસ હોવાની મજા, એ શું જાણે વીજળીમાં મોતી પ્રોવાની મજા. કે જેમને છે કાયમી અજવાસ હોવાની મજા, એ શું જાણે વીજળીમાં મોતી પ્રોવાની મજા. ને છેવટે શોધી લીધી એકાકી હોવાની મજા, કે છેવટે શોધી લીધી એકાકી હોવાની મજા. જેમ ચાહો જ્યારે ચાહો એમ રોવાની મજા. કે છેવટે શોધી લીધી એકાકી હોવાની મજા. જેમ ચાહો જ્યારે ચાહો એમ રોવાની મજા. ને લૂંટ ચોરી છળ કપટ કોઈનો સહેજે ભય નહીં, કે લૂંટ ચોરી છળ કપટ કોઈનો સહેજે ભય નહીં. તું નહીં સમજે કશું પાસે ન હોવાની મજા. કે લૂંટ ચોરી છળ કપટ કોઈનો સહેજે ભય નહીં. તું નહીં સમજે કશું પાસે ન હોવાની મજા. ને કંઈક ને હું દાન કરતા જોઉં છું તો થાય છે, કે કંઈક ને હું દાન કરતા જોઉં છું તો થાય છે. કે પુણ્ય કરતા પણ વધુ છે પાપ ધોવાની મજા. કે કંઈક ને હું દાન કરતા જોઉં છું તો થાય છે, કે પુણ્ય કરતા પણ વધુ છે પાપ ધોવાની મજા. ને અંતિમ શેર છે કે કંઈક ખોવાની વ્યથામાં એક આ અપવાદ છે, કે કંઈક ખોવાની વ્યથામાં એક આ અપવાદ છે. આપણા ના હોય એને ખોવાની મજા. કે કંઈક ખોવાની વ્યથામાં એક આ અપવાદ છે. આપણા ના હોય એ લોકોને ખોવાની મજા. જેમને છે કાયમી અજવાસ હોવાની મજા, એ શું જાણે વીજળીમાં મોતી પ્રોવાની મજા. આપી દેજો. બીજી ગઝલ છે કે હૃદયના હુમલાની જેમ ડાબી બાજુ દુખે છે. તમને મજા આવે તો બોલજો. કે હૃદયના હુમલાની જેમ ડાબી બાજુ દુખે છે. જો કોઈ બોલે ચાહત પ્રેમ ડાબી બાજુ દુખે છે. કે હૃદયના હુમલાની જેમ ડાબી બાજુ દુખે છે. કોઈ બોલે જો ચાહત પ્રેમ ડાબી બાજુ દુખે છે. અને પ્રણયમાં ભાગ તો સરખો જ ભજવ્યો તો બધા અંગે, કે પ્રણયમાં ભાગ તો સરખો જ ભજવ્યો તો બધા અંગે. સજામાં તોય કેવલ કેમ ને પ્રણયમાં ભાગ તો સરખો જ ભજ્યો તો બધા અંગે. સજામાં તોય કેવળ કેમ ડાબી બાજુ દુખે છે. ને શરમની પાળ મેં અશ્રુ નદીના માર્ગમાં બાંધી, શરમની પાળ મેં અશ્રુ નદીના માર્ગમાં બાંધી. ભરાયો ડાબી બાજુ ડેમ ડાબી બાજુ દુખે છે. કે શરમની પાળ મેં અશ્રુ નદીના માર્ગમાં બાંધી. ભરાયો ડાબી બાજુ ડેમ ને ડાબી બાજુ દુખે છે. ને છબીનો ઉતરેલો ચહેરો જોઈ પ્રશ્ન થતો હતો, કે છબીનો ઉતરેલો ચહેરો જોઈ પ્રશ્ન થતો હતો. ત્યાં તો હળવેથી બોલી ફ્રેમ ડાબી બાજુ દુખે છે. કે મર્યા પછી શાંતિ નથી હોતી. કે છબીનો ઉતરેલો ચહેરો જોઈ પ્રશ્ન થતો હતો. ત્યાં તો હળવેથી બોલી ફ્રેમ કે ડાબી બાજુ દુખે છે. ને પછી એ આરતી છોડી અને ભાગ્યો દવાખાને, કે પછી એ આરતી છોડી અને ભાગ્યો દવાખાને. પડ્યો તો એને એવો વહેમ ડાબી બાજુ દુખે છે.
કે પછી એ આરતી છોડી અને ભાગ્યો દવાખાને. પડ્યો તો એને એવો વહેમ કે ડાબી બાજુ દુખે છે, ને મેં મારા મિત્રની આગળ હૃદય ખોલ્યું હતું થોડું. આખી વાત નથી કીધી, થોડું. કે મેં મારા મિત્રની આગળ હૃદય ખોલ્યું હતું થોડું. હવે એ પણ કહે છે એમ ડાબી બાજુ દુખે છે. ને જીવનમાંથી રજા લેવા પ્રભુને મોકલી ચિઠ્ઠી. આપણે પેલા રજા ચિઠ્ઠીઓ લખતા કે જીવનમાંથી રજા લેવા પ્રભુને મોકલી ચિઠ્ઠી. જણાવ્યું એટલું સપ્રેમ ડાબી બાજુ દુખે છે. કે જીવનમાંથી રજા લેવા પ્રભુને મોકલી ચિઠ્ઠી. જણાવ્યું એટલું સપ્રેમ કે ડાબી બાજુ દુખે છે. હૃદયના હુમલાની જેમ ડાબી બાજુ દુખે છે. જો કોઈ બોલે ચાહત પ્રેમ ડાબી બાજુ દુખે છે. ને તમને મજા આવે ત્યાં સુધી મારી જોડે કોઈ ખોટ છે નહીં આની. બરાબર. કે હતા સુખ એક પળમાં બસ જે પળમાં મારું મન લાગ્યું. કે હતા સુખ એક પળમાં બસ જે પળમાં મારું મન લાગ્યું, પરંતુ દોસ્ત એ પળ શોધતા આખું જીવન લાગ્યું. હતા સુખ એક પળમાં બસ જે પળમાં મારું મન લાગ્યું, પરંતુ દોસ્ત એ પળ શોધતા આખું જીવન લાગ્યું. ને હું આવ્યો સાંકડી ટોચેથી આ ખુલ્લી તળેટીમાં. હું આવ્યો સાંકડી ટોચેથી આ ખુલ્લી તળેટીમાં. થયો છું મુક્ત ભયથી પણ ઘણાને પતન લાગ્યું. કે હું આવ્યો સાંકડી ટોચેથી આ ખુલ્લી તળેટીમાં. થયો છું મુક્ત ભયથી પણ ઘણાને એ પતન લાગ્યું. ને હું તો ઠોકરથી બચવા નીચો જોઈને ચાલતો તો બસ. કે હું તો ઠોકરથી બચવા નીચું જોઈને ચાલતો તો બસ. મને દુશ્મન મળ્યો સામે અને એને નમન લાગ્યું. કે હું તો ઠોકરથી બચવા નીચે જોઈ ચાલતો તો બસ. મને દુશ્મન મળ્યો સામે અને એને નમન લાગ્યું. અને આ શેર સાંભળજો કે હવે આથી વધારે પ્રેમમાં ઊંચાઈ શું આવે. કે હવે આથી વધારે પ્રેમમાં ઊંચાઈ શું આવે. કે તમારા પર લખ્યું તું કાવ્ય પણ સૌને ભજન લાગ્યું. કે હવે આથી વધારે પ્રેમમાં ઊંચાઈ શું આવે. તમારા પર લખ્યું તું કાવ્ય પણ સૌને ભજન લાગ્યું. ને અંતિમ શેર છે કે વિકી સંતોષથી મૈત્રી કર્યાનો ફાયદો જોયો. કે વિકી સંતોષથી મૈત્રી કર્યાનો ફાયદો જોયો. દુઃખો ફાવી ગયા એમાંય સુખનું આગમન લાગ્યું. કે વિકી સંતોષથી મૈત્રી કર્યાનો ફાયદો જોયો. દુઃખો ફાવી ગયા એમાંય સુખનું આગમન લાગ્યું. હતા સુખ એક પળમાં બસ જે પળમાં મારું મન લાગ્યું, પરંતુ દોસ્ત એ પળ શોધતા આખું જીવન લાગ્યું. એક ક્યાંય ના વાંચેલી ગઝલ છે, તમારાથી પહેલી વાર પઠન કરું છું તમારી સામે. કે તમારી પાસે સઘળું છે, તમારી પાસે સઘળું છે, તમે પુષ્કળ ખરીદ્યું છે, પરંતુ ભેટનો આનંદ ક્યાં કેવળ ખરીદ્યું છે. કે તમારી પાસે સઘળું છે, તમે પુષ્કળ ખરીદ્યું છે, પરંતુ ભેટનો આનંદ ક્યાં તમે કેવળ ખરીદ્યું છે. ને હું બહુ મહેનત કરું છું, તું કરે છે જી હજૂરી બસ. હું બહુ મહેનત કરું છું, તું કરે છે જી હજૂરી બસ. મેં ફળનું ઝાડ વાવ્યું છે ને તે એક ફળ ખરીદ્યું છે. હું બહુ મહેનત કરું છું, તું કરે છે જી હજૂરી બસ. મેં ફળનું ઝાડ વાવ્યું છે ને તે એક ફળ ખરીદ્યું છે. ને એ સુંદર છે, તમારી આંખને એની જરૂરત ક્યાં. એ સુંદર છે, તમારી આંખને એની જરૂરત ક્યાં. આ તો દુનિયાથી એને રક્ષવા કાજળ ખરીદ્યું છે. એ સુંદર છે, તમારી આંખને એની જરૂરત ક્યાં. આ તો દુનિયાથી એને રક્ષવા કાજળ ખરીદ્યું છે. ના શેર સાંભળજો કે પ્રભુ કોની પ્રસાદી જોઈને રાજી થશે બોલો. કે પ્રભુ કોની પ્રસાદી જોઈને રાજી થશે બોલો. મેં રાખ્યું છે હૃદય નિર્મળ, તમે શ્રીફળ ખરીદ્યું છે. કે પ્રભુ કોની પ્રસાદી જોઈને રાજી થશે બોલો. મેં રાખ્યું છે હૃદય નિર્મળ, તમે શ્રીફળ ખરીદ્યું છે. ને તમારું હૈયું ક્યાંથી સાચવે એ ઉમળકો ક્યાં. કે તમારું હૈયું ક્યાંથી સાચવે એ ઉમળકો ક્યાં. તમારું હૈયું એ જીત્યા નથી, કેવળ ખરીદ્યું છે. કે તમારું હૈયું ક્યાંથી સાચવે એ ઉમળકો ક્યાં. તમારું હૈયું એ જીત્યા નથી,
કેવળ ખરીદ્યું છે ને બહુ મોંઘા છે, એથી સાચવું છું પીઠના જખમો. કે બહુ મોંઘા છે એથી સાચવું છું પીઠના જખમો, મેં અઢળક પ્રેમના બદલામાં થોડું છળ ખરીદ્યું છે. કે બહુ મોંઘા છે એથી સાચવું છું પીઠના જખમો, મેં અઢળક પ્રેમના બદલામાં થોડું છળ ખરીદ્યું છે. ને ત્યજી છે સ્થિરતા, ત્યારે આ ગમતો નાદ પામ્યો છું. કે ત્યજી છે સ્થિરતા, ત્યારે આ ગમતો નાદ પામ્યો છું, બધી ગમતી જગા છોડી સતત ખળખળ ખરીદ્યું છે. કે બધી ગમતી જગા છોડી સતત ખળખળ ખરીદ્યું છે. ને અંતિમ શેર જોજો કે કોઈ રસ્તા ખરીદી લે, કોઈ મંજિલ ખરીદી લે, કોઈ રસ્તા ખરીદી લે, કોઈ મંજિલ ખરીદી લે, અને મેં થાક્યા પછી પણ દોડવાનું બળ ખરીદ્યું છે. કોઈ રસ્તા ખરીદી લે, કોઈ મંજિલ ખરીદી લે, અને મેં થાક્યા પછી પણ દોડવાનું બળ ખરીદ્યું છે. તમારી પાસે સઘળું છે, તમે પુષ્કળ ખરીદ્યું છે, પરંતુ ભેટનો આનંદ ક્યાં, તમે કેવળ ખરીદ્યું છે. હવે મને એવું લાગે છે કે હું થોડોક મૂડમાં આવીશ, કેમ કે અહીંયા દાદમાં પેલું પારુલબેન કહે છે ને કે અહીંયા વાહ બોલે છે બધા, અહીંયા કોઈને વાંધો છે નહીં. કે બીજા તમામ બાળકો પાસે દડો હતો, બીજા તમામ બાળકો પાસે દડો હતો, ત્યારે મારા હાથમાં તો પાવડો હતો. કે બીજા તમામ બાળકો પાસે દડો હતો, ત્યારે મારા હાથમાં તો પાવડો હતો. અને જે જોઈને તમે આ વયે પણ ધ્રુજી ઉઠ્યા, જે જોઈને તમે આ વયે પણ ધ્રુજી ઉઠ્યા, મેં જ્યારે જોયું ને ત્યારે હું તો આવડો હતો. કે બીજા તમામ બાળકો પાસે દડો હતો, ત્યારેય મારા હાથમાં તો પાવડો હતો. અને જે જોઈને તમે આ વયે પણ ધ્રુજી ઉઠ્યા, મેં જ્યારે જોયું ને ત્યારે હું તો આવડો હતો. ને વાસ્તવમાં ઝાડનું એ સુશોભિત શબ હતું, વાસ્તવમાં ઝાડનું એ સુશોભિત શબ હતું, પણ સૌ કહે છે બાગમાં એક બાંકડો હતો. કે વાસ્તવમાં ઝાડનું એ સુશોભિત સબ હતું, પણ સૌ કહે છે બાગમાં એક બાંકડો હતો. ને વાંચો મહાન માણસોની વાર્તા તમે, ગમે તેની વાંચો, કે વાંચો મહાન માણસોની વાર્તા તમે, આ વિશ્વમાં તો છેકથી આવો સડો હતો. કે વાંચો મહાન માણસોની વાર્તા તમે, આ વિશ્વમાં તો છેકથી આવો સડો હતો. ને મા બાપ ગુરુ કોઈ નહીં, બસ વ્યથા હતી. મા બાપ ગુરુ કોઈ નહીં, બસ વ્યથા હતી. કુંભાર ક્યાં હતો, અહીં બસ ચાકડો હતો. કે મા બાપ ગુરુ કોઈ નહીં, બસ વ્યથા હતી. કુંભાર ક્યાં હતો, અહીં બસ ચાકડો હતો. ને બસ એ હૃદયમાં જોઈતી મેં વિશાળતા, બસ એ હૃદયમાં જોઈતી મેં વિશાળતા, કે જ્યાં જવાનો માર્ગ બહુ સાંકડો હતો. બસ એ હૃદયમાં જોઈ હતી મેં વિશાળતા, કે જ્યાં જવાનો માર્ગ બહુ સાંકડો હતો. ને આ શેર તમને બધાને ગમવાનો છે, કેમ કે સાહિત્યના છો માણસ એટલે. કે હું વીજળીના તાર ઉપર બેસતો હતો, હું વીજળીના તાર ઉપર બેસતો હતો, તમને ખબર છે હું રપાનો કાગડો હતો. કે હું વીજળીના તાર ઉપર બેસતો હતો, તમને ખબર છે હું રપાનો કાગડો હતો. કે બીજા તમામ બાળકો પાસે દડો હતો, ત્યારે મારા હાથમાં તો પાવડો હતો. ઓકે ઓકે ઓકે. કે બીજા તમામ બાળકો પાસે દડો હતો, ત્યારે મારા હાથમાં તો પાવડો હતો. કે બીજા તમામ બાળકો પાસે દડો હતો, ત્યારે મારા હાથમાં તો પાવડો હતો. ને જે જોઈને તમે આ વયે પણ ધ્રુજી ઉઠ્યા, જે જોઈને તમે આ વયે પણ ધ્રુજી ઉઠ્યા, મેં જ્યારે જોયું ત્યારે હું તો આવડો હતો. ને વાસ્તવમાં ઝાડનું એ સુશોભિત સબ હતું.
કે વાસ્તવમાં ઝાડનું એ સુશોભિત સબ હતું, પણ સૌ કહે છે બાગમાં એક બાંકડો હતો. ને વાંચો મહાન માણસોની વાર્તા તમે, કે વાંચો મહાન માણસોની વાર્તા તમે. આ વિશ્વમાં તો છેકથી આવો સડો હતો, ને મા બાપ ગુરુ કોઈ નહીં, બસ વ્યથા હતી. કે મા બાપ ગુરુ કોઈ નહીં, બસ વ્યથા હતી. કુંભાર ક્યાં હતો? અહીં બસ ચાકડો હતો. ને બસ એ હૃદયમાં જોઈ હતી મેં વિશાળતા, કે બસ એ હૃદયમાં જોઈ હતી મેં વિશાળતા, કે જ્યાં જવાનો માર્ગ બહુ સાંકડો હતો. ને અંતિમ શેર છે કે હું વીજળીના તાર ઉપર બેસતો હતો, કે હું વીજળીના તાર ઉપર બેસતો હતો. તમને ખબર છે હું રપાનો કાગડો હતો. ને આ પણ તમારી સામે પહેલી વાર વાંચું છું કે નથી મળતું કદી એને કોઈ મંજિલનું સરનામું, નથી મળતું એને કદી કોઈ મંજિલનું સરનામું, જે સાગરમાં જતા પહેલા પૂછે સાહિલનું સરનામું. કે નથી મળતું કદી એને કોઈ મંજિલનું સરનામું, જે સાગરમાં જતા પહેલા પૂછે સાહિલનું સરનામું. ને અહીંયા ઘર બદલવાની વ્યથા પર કાવ્ય શું લખવા? અહીંયા ઘર બદલવાની વ્યથા પર કાવ્ય શું લખવા? જગત હસતા મુખે બદલી શકે છે દિલનું સરનામું. ફરીથી કહું કે નથી મળતું કદી એને કોઈ મંજિલનું સરનામું, જે સાગરમાં જતા પહેલા પૂછે સાહિલનું સરનામું. ને અહીંયા ઘર બદલવાની વ્યથા પર કાવ્ય શું લખવા? કે અહીંયા ઘર બદલવાની વ્યથા પર કાવ્ય શું લખવા? જગત હસતા મુખે બદલી શકે છે દિલનું સરનામું. ને મનુષ્યો તો નિમિત્ત છે એટલે મેં આભમાં જોયું. સાંભળજો, કે મનુષ્યો તો નિમિત્ત છે એટલે મેં આભમાં જોયું. મને પૂછ્યું તું જ્યારે કોઈએ કાતિલનું સરનામું. કે મનુષ્યો તો નિમિત્ત છે એટલે મેં આભમાં જોયું. મને પૂછ્યું તું જ્યારે કોઈએ કાતિલનું સરનામું. ને હૃદય ચિંધે એ રસ્તે ચાલવાનું આ મળ્યું છે ફળ, કે હૃદય ચિંધે એ રસ્તે ચાલવાનું આ મળ્યું છે ફળ. હું જ્યાં જ્યાં પણ ગયો એ નીકળ્યું મુશ્કેલનું સરનામું. કે હૃદય ચિંધે એ રસ્તે ચાલવાનું આ મળ્યું છે ફળ. હું જ્યાં જ્યાં પણ ગયો એ નીકળ્યું મુશ્કેલનું સરનામું. ને દયા આવી ગઈ મારા ચરણના ફોડલા જોઈ, દયા આવી ગઈ મારા ચરણના ફોડલા જોઈ. મને રસ્તો નહીં આપે હવે મંજિલનું સરનામું. કે દયા આવી ગઈ મારા ચરણના ફોડલા જોઈ. મને રસ્તો નહીં આપે હવે મંજિલનું સરનામું. ને હતું એકાંતનું એ કાયમી સરનામું વાસ્તવમાં, હતું એકાંતનું એ કાયમી સરનામું વાસ્તવમાં. મને પહેલી નજરમાં લાગ્યું જે મહેફિલનું સરનામું. તમને તમારા જવાબ મળતા હશે. કે હતું એકાંતનું એ કાયમી સરનામું વાસ્તવમાં. મને પહેલી નજરમાં લાગ્યું જે મહેફિલનું સરનામું. ને અંતિમ શેર છે કે વિકી તારા નસીબે એને અવળો માર્ગ દેખાડ્યો, વિકી તારા નસીબે એને અવળો માર્ગ દેખાડ્યો. સફળતા શોધતી તી જે પડે કાબિલનું સરનામું. કે વિકી તારા નસીબે એને અવળો માર્ગ દેખાડ્યો. સફળતા શોધતી તી જે પડે કાબિલનું સરનામું. નથી મળતું કદી એને કોઈ મંજિલનું સરનામું, જે સાગરમાં જતા પહેલા પૂછે છે સાહિલનું સરનામું. ના યારથી થશે ના તો પરવરદિગારથી, ના યારથી થશે ના તો પરવરદિગારથી. દુઃખ કમ થશે તો એ થશે કેવળ સ્વીકારથી. કે ના યારથી થશે, કે ના યારથી થશે ના તો પરવરદિગારથી. દુઃખ કમ થશે તો એ થશે કેવળ સ્વીકારથી. ને હૈયાથી હોઠ સુધી કદી જઈ નથી શક્યા, હૈયાથી હોઠ સુધી કદી જઈ નથી શક્યા. શબ્દો ઢળી પડ્યા હતા જે સમજણના ભારથી. બધાએ ક્યાંક ને ક્યાંક છુપાવેલું જ છે. કે હૈયાથી હોઠ સુધી કદી જઈ નથી શક્યા. શબ્દો ઢળી પડ્યા હતા જે સમજણના ભારથી. ને ખોટો છે તોય એને કશું ના કહીશ તું,
કે ખોટો છે તોય એને કશું ના કહીશ તું, ચાલે છે દોસ્ત તારું ઘર એના પગારથી. કે ખોટો છે, અત્યારે ચૂંટણીનો માહોલ છે, કે ખોટો છે તોય એને કશું ના કહીશ તું, ચાલે છે દોસ્ત તારું ઘર એના પગારથી. ને આ શેર સાંભળજો, મને ગમે છે બહુ. કે કેદીની આંખમાં પછી અશ્રુ રૂપે રહ્યું, કેદીની આંખમાં પછી અશ્રુ રૂપે રહ્યું, છૂટી ગયું જે સત્ય બધા પત્રકારથી. કે કેદીની, તમે કહેતા હતા ને કે FB આઈડી જોઈને કવિ લેખક નથી લાગતો, હવે છું. ઓકે. કે કેદીની આંખમાં પછી અશ્રુ રૂપે રહ્યું, છૂટી ગયું જે સત્ય બધા પત્રકારથી. ને માણસ વિશે ને એના અનુભવ વિશે કહું, કે માણસ વિશે ને એના અનુભવ વિશે કહું. કિંજલ સાંભળજો, કે જે એકથી થયો છે એ થાશે 1000થી. કે માણસ વિશે ને એના અનુભવ વિશે કહું, જે એકથી થયો એ થાશે 1000થી. અને અંતિમ શેર છે કે સમજી ગયો કે 100% આ પ્રેમ રોગ છે. સમજી ગયો કે 100% પ્રેમ રોગ છે, અવળી અસર પડી જે રીતે સારવારથી. મેં હજુ સુધી આ રીતે હસતા હસતા ક્યાંય શેર નથી વાંચ્યા, એટલે તમારા બધાનો આભાર. સમજી ગયો કે 100% આ પ્રેમ રોગ છે, અવળી અસર પડી જે રીતે સારવારથી. ના યારથી થશે ના તો પરવરદિગારથી, દુઃખ કમ થશે તો એ થશે કેવળ સ્વીકાર. તમે વિચાર કરજો પુરસ્કાર વધારવાનો. જીવનની સારી સારી બધી માન્યતા ગઈ, જીવનની સારી સારી બધી માન્યતા ગઈ, એના પછી ભીતર હતી એ દિવ્યતા ગઈ. કે જીવનની સારી સારી બધી માન્યતા ગઈ, એના પછી ભીતર હતી એ બધી દિવ્યતા ગઈ. ને પથ્થરની વચ્ચે એકલું ઉગ્યું હતું જે ઝાડ, કે પથ્થરની વચ્ચે જે એકલું ઉગ્યું હતું જે ઝાડ, પથ્થર તો ના બન્યું પણ સૌમ્યતા ગઈ. કે પથ્થરની વચ્ચે એકલું ઉગ્યું હતું જે ઝાડ, પથ્થર તો ના બન્યું પણ સૌમ્યતા ગઈ. જ્યાં પણ ગયો ત્યાં કોઈથી સંબંધ બાંધનાર, જ્યાં પણ ગયો ત્યાં કોઈથી સંબંધ બાંધનાર, બસ એટલું કહે શું કદી શૂન્યતા ગઈ. જ્યાં પણ ગયો ત્યાં કોઈથી સંબંધ બાંધનાર, બસ એટલું કહે શું કદી શૂન્યતા ગઈ. ને એક ગામ જેમ જેમ નગરની નજીક ગયું, કે એક ગામ જેમ જેમ નગરની નજીક ગયું, બસ તેમ તેમ ગામમાંથી સભ્યતા ગઈ. કે એક ગામ જેમ જેમ નગરની નજીક ગયું, બસ તેમ તેમ ગામમાંથી સભ્યતા ગઈ. ને આ સાંભળજો, કે ઘરડા ઘરેથી આવી એ માણસ વિચારે છે, કે ઘરડા ઘરેથી આવી એ માણસ વિચારે છે, ત્યાં બાપને મૂક્યો ને અહીં ભવ્યતા ગઈ. કે ઘરડા ઘરેથી આવી એ માણસ વિચારે છે, કે ત્યાં બાપને મૂક્યો ને અહીં ભવ્યતા ગઈ. ને મજબૂત બનવા નીકળ્યું તું એક ફૂલ જે, કે મજબૂત બનવા નીકળ્યું તું એક ફૂલ જે, મજબૂત તો બની ગયું પણ રમ્યતા ગઈ. કે મજબૂત બનવા નીકળ્યું તું એક ફૂલ જે, મજબૂત તો બની ગયું પણ રમ્યતા ગઈ. ને પથ્થરની બીકે આયનો મૂંગો બની ગયો, પથ્થરની બીકે આયનો મૂંગો બની ગયો, દુનિયાની સત્ય જાણવાની શક્યતા ગઈ. પથ્થરની બીકે આયનો મૂંગો બની ગયો, દુનિયાની સત્ય જાણવાની શક્યતા ગઈ. ને જીવનની સારી સારી બધી માન્યતા ગઈ, એના પછી ભીતર હતી એ દિવ્યતા ગઈ. કે કંઈ પણ લખ્યા વગર મળ્યો કાગળ જવાબમાં, કંઈ પણ લખ્યા વગર મળ્યો કાગળ જવાબમાં, યાને મૂક્યું છે એમણે મૃગજળ જવાબમાં. કે
કે કંઈ પણ લખ્યા વગર મળ્યો કાગળ જવાબમાં. યાને મૂક્યું છે એમણે મૃગજળ જવાબમાં. ને એણે પૂછ્યો તો પ્રશ્ન પ્રામાણિકતા બાબતે. એણે પૂછ્યો તો પ્રશ્ન પ્રામાણિકતા બાબતે, મેં વસ્ત્રમાં બતાવી દીધા સળ જવાબમાં. કે એણે પૂછ્યો તો પ્રશ્ન પ્રામાણિકતા બાબતે, મેં વસ્ત્રમાં બતાવી દીધા સળ જવાબમાં. ને ભગવાન ન્યાય કરશે કહીને રડી પડ્યો. કે ભગવાન ન્યાય કરશે કહીને રડી પડ્યો. બીજું તો શું કહી શકે નિર્બળ જવાબમાં. કે ભગવાન ન્યાય કરશે કહીને રડી પડ્યો. બીજું તો શું કહી શકે નિર્બળ જવાબમાં. ને એણે કહી છે હા, છતાં પણ મન મરી ગયું. એણે કહી છે હા, છતાં પણ મન મરી ગયું. એણે સમય લીધો હતો પુષ્કળ જવાબમાં. કે એણે કહી છે હા, છતાં પણ મન મરી ગયું. એણે સમય લીધો હતો પુષ્કળ જવાબમાં. ને ત્યાં માણસો જીવંત છે એવું કહી શકાય. ત્યાં માણસો જીવંત છે એવું કહી શકાય. અન્યાય સામે થાય જ્યાં ચળવળ જવાબમાં. કે ત્યાં માણસો જીવંત છે એવું કહી શકાય. અન્યાય સામે થાય જ્યાં ચળવળ જવાબમાં. ને તારા જવાબ કરતા વધુ દુઃખ એ દઈ ગઈ. કે તારા જવાબ કરતા વધુ દુઃખ એ દઈ ગઈ. મનમાં કરી હતી જે મેં અટકળ જવાબમાં. એટલે બધું ધારી ના લેવું. કે તારા જવાબ કરતા વધુ દુઃખ એ દઈ ગઈ. મનમાં કરી હતી જે મેં અટકળ જવાબમાં. ને એવા સવાલ લઈને હું જીવી રહ્યો છું આજ. એવા સવાલ લઈને હું જીવી રહ્યો છું આજ. ફાંફા પડે પ્રભુને બે પળ જવાબમાં. એવા સવાલ લઈને હું જીવી રહ્યો છું આજ. ફાંફા પડે પ્રભુને બે પળ જવાબમાં. ને કોઈ જ એવી વ્યક્તિએ પૂછ્યું નહીં મને. કે કોઈ જ એવી વ્યક્તિએ પૂછ્યું નહીં મને. ચિંધાય જેને હૈયા સમૂહ સ્થળ જવાબમાં. ને તમારો રહી ગયો તો એક શેર ફરી રિપીટ કરું છું. કે એણે કહી છે હા, છતાં પણ મન મરી ગયું. એણે કહી છે હા, છતાં પણ મન મરી ગયું. એણે સમય લીધો હતો પુષ્કળ જવાબમાં. અને એણે પૂછ્યો તો પ્રશ્ન પ્રામાણિકતા બાબતે. એણે પૂછ્યો તો પ્રશ્ન પ્રામાણિકતા બાબતે. મેં વસ્ત્રમાં બતાવી દીધા સળ જવાબમાં. જીવનને માટે પ્યાસ જરૂરી છે, પ્યાસ રાખ. અવાજ પાછળ સુધી આવે છે ને. કે જીવનને માટે પ્યાસ જરૂરી છે, પ્યાસ રાખ. દે પ્રેમ દે પણ એમાં કચાસ રાખ. કે જીવનને માટે પ્યાસ જરૂરી છે, પ્યાસ રાખ. દે પ્રેમ દે પણ એમાં તું થોડી કચાસ રાખ. ને કા દૂર સુધી જોવા મને દ્રષ્ટિ આપતું. કા દૂર સુધી જોવા મને દ્રષ્ટિ આપતું. કાયમને તું મારી નજર આસપાસ રાખ. કા દૂર સુધી જોવા મને દ્રષ્ટિ આપતું. કા એમને તું મારી નજર આસપાસ રાખ. ને યત્નોથી પામવાની વધી જાય છે મજા. યત્નોથી પામવાની વધી જાય છે મજા. પહેલા પ્રયત્નમાં મને કાયમ ન પાસ રાખ. કે યત્નોથી પામવાની વધી જાય છે મજા. પહેલા પ્રયત્નમાં મને કાયમ નપાસ રાખ. ને તારી સુરક્ષા માટે મળી જશે કંટકો. તારી સુરક્ષા માટે મળી જશે કંટકો. પહેલા તું ફૂલ જેમ ભીતરમાં સુવાસ રાખ. કે તારી સુરક્ષા માટે મળી જશે કંટકો. પહેલા તું ફૂલ જેમ ભીતરમાં સુવાસ રાખ. ને દરિયો મળે કે રણ એ તો છે વાત ભાગ્યની. કે દરિયો મળે કે રણ એ તો છે વાત ભાગ્યની. પણ તું નદી છે તો નદી માફક પ્રવાસ રાખ. કે દરિયો મળે કે રણ, કે દરિયો મળે કે રણ એ તો છે વાત ભાગ્યની. પણ તું નદી છે તો નદી માફક પ્રવાસ રાખ. ને તારે 1000 આંખ છે હું જાણું છું પ્રભુ. કે તારે 1000 આંખ છે હું જાણું છું પ્રભુ. પણ બંધ તો શું કામની ઉઘાડવાસ રાખ. કે તારે 1000 આંખ છે હું જાણું છું પ્રભુ. પણ બંધ તો શું કામની ઉઘાડવાસ રાખ. ને બીજાથી ઓછી રોશની છે તો શું થયું વિકી.
કે બીજાથી ઓછી રોશની છે તો શું થયું વિકી, પગ માંડવો હો ત્યાં જ તું એનો ઉજાસ રાખ. કે જીવનને માટે પ્યાસ જરૂરી છે, પ્યાસ રાખ, દે પ્રેમ દે, પણ એમાં તું થોડી કચાસ રાખ. મારી પાસે ખૂટે એમ છે નહીં, હા, કેમ કે આ એ મારી જ છે. એક આગ, અરે તડકા ઉપર એક આખી ગઝલ છે, સંભળાવું છું. કે આગ પાણી કોઈથી પણ ક્યાં કદી અકળાય તડકો, આગ પાણી કોઈથી પણ ક્યાં કદી અકળાય તડકો, દોસ્ત કેવળ માનો પાલવ જોઈને ગભરાય તડકો. કે આગ પાણી કોઈથી પણ ક્યાં કદી અકળાય તડકો, દોસ્ત કેવળ માનો પાલવ જોઈને ગભરાય તડકો. ને એમનું ઘર જળ હળે છે એક દિવસ એમ નાથી, એમનું ઘર જળ હળે છે એક દિવસ એમ નાથી, જિંદગી ભર રોજ જેવો થોડો થોડો ખાય તડકો. કે એમનું ઘર જળ હળે છે એક દિવસ એમ નાથી, જિંદગી ભર રોજ જેવો થોડો થોડો ખાય તડકો. ને મારા રસ્તે ભલે દિવાલ ચણતા ચણવા દે ને, કે મારા રસ્તે ભલે દિવાલ ચણતા ચણવા દે ને, એમ કઈ દિવાલથી રોક્યો વળી રોકાય તડકો. કે મારા રસ્તે ભલે દિવાલ ચણતા ચણવા દે ને, એમ કઈ દિવાલથી રોક્યો વળી રોકાય તડકો. ને આમ તડકાને સમજવો એટલો સહેલો નથી કઈ, આમ તડકાને સમજવો એટલો સહેલો નથી કઈ. જેલના કેદીને પૂછી જુઓ તો સમજાય તડકો, અંધારી કોટડી. કે આમ તડકાને સમજવો એટલો સહેલો નથી કઈ, જેલના કેદીને પૂછી જુઓ તો સમજાય તડકો. ને એ અગર સંબંધ તોડે તો પછી પૂરું કરે છે, એ અગર સંબંધ તોડે તો પછી પૂરું કરે છે. રાત સાથે કોઈ દિવસ કોઈને દેખાય તડકો, કે એ અગર સંબંધ તોડે તો પછી પૂરું કરે છે. રાત સાથે કોઈ દિવસ કોઈને દેખાય તડકો. ને ભર બપોરે વૃદ્ધ કોઈ માર્ગમાં નાખે નિશાસો, કે ભર બપોરે વૃદ્ધ કોઈ માર્ગમાં નાખે નિશાસો, તો પડીને વૃક્ષ ઉપર છાંયડો થઈ જાય તડકો. કે ભર બપોરે વૃદ્ધ કોઈ માર્ગમાં નાખે નિશાસો, કે ભર બપોરે વૃદ્ધ કોઈ માર્ગમાં નાખે નિશાસો, તો પડીને વૃક્ષ ઉપર છાંયડો થઈ જાય તડકો. ને આ શેર સાંભળજો, કે હું પૂછું કે માણસો ટોળું વળીને શું કરે લ્યા, કે હું પૂછું કે માણસો ટોળું વળીને શું કરે લ્યા, તો બિલોરી કાચ ઉપર એકઠો થઈ જાય તડકો. કે હું પૂછું કે માણસો ટોળું વળીને શું કરે લ્યા, તો બિલોરી કાચ ઉપર એકઠો થઈ જાય તડકો. ને અંતિમ શેર છે કે જિંદગીની સાંજે મારે દ્રશ્ય જોઈએ છે એવું, કે જિંદગીની સાંજે મારે દ્રશ્ય એવું જોઈએ છે, એક પુસ્તક એક ચા અને થોડો ઉમેરાય તડકો. કે જિંદગીની સાંજે મારે દ્રશ્ય એવું જોઈએ છે, એક પુસ્તક એક ચા અને થોડો ઉમેરાય તડકો. ને બાજુમાં કોણ છે એ ના કહેવાય. હવે તડકા આપણે સાંભળ્યો, હવે છાયડાને લઈએ, કેમ કે તડકા જોડે છાયડો હોય. કે એ જેટલો સહન કરે છે તાપ છાયડો, એ જેટલો સહન કરે છે તાપ છાયડો, એમ જ વધારતો રહે છે વ્યાપ છાયડો. કે એ જેટલો સહન કરે છે તાપ છાયડો, એમ જ વધારતો રહે છે વ્યાપ છાયડો. ને બંને તરફથી આવતા બે જણ ઊભા રહ્યા, કે બંને તરફથી આવતા બે જણ ઊભા રહ્યા, આવી રીતે કરાવે છે મેળાપ છાયડો. કે બંને તરફથી આવતા બે જણ ઊભા રહ્યા, આવી રીતે કરાવે છે મેળાપ છાયડો. ને તું વૃક્ષ પર શું જોર બતાવ્યા કરે છે રોજ, તું વૃક્ષ પર શું જોર બતાવ્યા કરે છે રોજ, કાપી શકે તો કોઈ દિવસ કાપ છાયડો. કે તું વૃક્ષ પર, કે તું વૃક્ષ પર શું જોર બતાવ્યા કરે છે રોજ, કાપી શકે તો કોઈ દિવસ કાપ છાયડો. ને બેઘરને પૂછો રાત શું છે તો તરત કહે, કલ્પના જોજો કે બેઘરને પૂછો રાત શું છે તો તરત કહે, કોઈ અદ્રશ્ય વૃક્ષનો બેમાપ છાયડો. કે બેઘરને પૂછો, કે બે ઘરને પૂછો રાત શું છે તો તરત કહે, કોઈ અદ્રશ્ય વૃક્ષનો બેમાપ છાયડો. ને પગલાની વાત ક્યાં કરું દેહ જ નથી એને, કે પગલાની વાત ક્યાં કરું દેહ જ નથી મળ્યો, છોડી શકે છે તોય અમર છાપ છાયડો.
કે પગલાની વાત ક્યાં કરું, દેહ જ નથી મળ્યો, છોડી શકે છે તોય અમર છાપ છાયડો. ને તડકા વિશે તને બધી ક્યાંથી ખબર પડે? તડકા વિશે તને ક્યાંથી બધી ખબર પડે? તારા ઘરે જીવે છે હજુ બાપ છાયડો. કે તડકા વિશે તને બધી ક્યાંથી ખબર પડે? તારા ઘરે જીવે છે હજુ બાપ છાયડો. ને કંઈક ના કરી શકે તો ખભે હાથ મૂકી દે. કંઈ ના કરી શકે તો ખભે હાથ મૂકી દે. જો ફળ નથી તો કંઈ નહીં, તું આપ છાયડો. ને કંઈ ના કરી શકે તો ખભે હાથ મૂકી દે. જો ફળ નથી તો કંઈ નહીં, તું આપ છાયડો. ને અંતિમ શેર છે કે એવા બનીને વૃક્ષ નીચે બેસવું છે બસ. એવા બનીને વૃક્ષ નીચે બેસવું છે બસ, કે હું ઉઠું ને તો કરે સંતાપ છાયડો. એવા બનીને વૃક્ષ નીચે બેસવું છે બસ, કે હું ઉઠું ને તો કરે સંતાપ છાયડો. એ જેટલો સહન કરે છે તાપ છાયડો, એમ જ વધારતો રહે છે વ્યાપ છાયડો. ને કેવા કેવા સુખ હોય છે. એની ગઝલ છે કે ભોળિયા માણસને છળતું સુખ પતાવી નાખશે. ભોળિયા માણસને છળતું સુખ પતાવી નાખશે અને બુદ્ધિશાળીઓને ભળતું સુખ પતાવી નાખશે. કે ભોળિયા માણસને છળતું સુખ પતાવી નાખશે અને બુદ્ધિશાળીઓને ભળતું સુખ પતાવી નાખશે. ને આ ઉદાસી વેદના એકાંત તો કોઠે પડ્યા. આ ઉદાસી વેદના એકાંત તો કોઠે પડ્યા, પણ મને ક્યારેક મળતું સુખ પતાવી નાખશે. આ ઉદાસી વેદના એકાંત તો કોઠે પડ્યા, પણ મને ક્યારેક મળતું સુખ પતાવી નાખશે. ને હું તને ચાહું છું કિંતુ તું મને ના ચાહતી. હું તને ચાહું છું કિંતુ તું મને ના ચાહતી. કે મને સાલું એ વળતું સુખ પતાવી નાખશે. કે હું તને ચાહું છું કિંતુ તું મને ના ચાહતી. કે મને સાલું એ વળતું સુખ પતાવી નાખશે. ને કોઈનું જે થઈ ગયું એની તરફ દેખું નહીં. કોઈનું જે થઈ ગયું એ તરફ દેખું નહીં, કિંતુ રસ્તામાં રજળતું સુખ પતાવી નાખશે. ને દુઃખ તો મોટું છે, સમજનું છે, એ ધીમે આવશે. દુઃખ તો મોટું છે, સમજનું છે, એ ધીમે આવશે. પણ આ નાનકડું ઉછળતું સુખ પતાવી નાખશે. કે દુઃખ તો મોટું છે, સમજણું છે, એ ધીમે આવશે. પણ આ નાનકડું ઉછળતું સુખ પતાવી નાખશે. ને મારા સુખને છીનવે તો છીનવી લે ઝાટકે. મારા સુખને છીનવે તો છીનવી લે ઝાટકે. આમ ધીમે ધીમે ઢળતું સુખ પતાવી નાખશે. કે મારા સુખને છીનવે તો છીનવી લે ઝાટકે. આમ ધીમે ધીમે ઢળતું સુખ પતાવી નાખશે. ને ઊંફની ટેવ જ નથી, તું ભેટવાનું છોડ દોસ્ત. કે ઊંફની ટેવ જ નથી, તું ભેટવાનું છોડ દોસ્ત. કે મને આવું ઉકળતું સુખ પતાવી નાખશે. કે ઊંફની ટેવ જ નથી, તું ભેટવાનું છોડ દોસ્ત. કે મને આવું ઉકળતું સુખ પતાવી નાખશે. ને રોજ જેને જોઉં એને ઓળખી લઉં તરત જ. કે રોજ જેને જોઉં એને ઓળખી લઉં તુર્ત પણ, વાર તહેવારે નીકળતું સુખ પતાવી નાખશે. અને અંતિમ શેર છે કે વેદના આવે છે એને આવવા દેજે વિકી. કે વેદના આવે છે એને આવવા દેજે વિકી. એને મારા ઘરમાં બળતું સુખ પતાવી નાખશે. કે વેદના આવે છે એને આવવા દેજે વિકી. એને મારા ઘરમાં બળતું સુખ પતાવી નાખશે. ભોળિયા માણસને છળતું સુખ પતાવી નાખશે. ને બુદ્ધિશાળીઓને ભળતું સુખ પતાવી નાખશે. કે એવાય માણસો લખે માણસપણા વિશે. એવાય માણસો લખે માણસપણા વિશે. લાગે કે ફ્લેટ વાળે લખ્યું આગણા વિશે. કે એવાય માણસો લખે આ માણસપણા વિશે. લાગે કે ફ્લેટ વાળે લખ્યું આંગણા વિશે. ને પૂછો મને જો શ્રાપ વિશે તો બધું કહું.
પૂછો મને જો શ્રાપ વિશે તો બધું કહું, હું કંઈ નહીં કહી શકું ઓવારણા વિશે. પૂછો મને જો શ્રાપ વિશે તો બધું કહું, હું કંઈ નહીં કહી શકું ઓવારણા વિશે. ને તું કેવો નીકળ્યોનું કશું દુઃખ નથી મને. તું કેવો નીકળ્યો નું કશું દુઃખ નથી મને. બસ દુઃખ તો છે જે મેં કરી એ ધારણા વિશે. તું કેવો નીકળ્યો નું કશું દુઃખ નથી મને. બસ દુઃખ તો છે જે મેં કરી એ ધારણા વિશે. ને પૂછે છે દોસ્ત કેમ મોહબ્બત વિશે મને. પૂછે છે દોસ્ત કેમ મોહબ્બત વિશે મને. કાગળને પ્રશ્ન કોણ કરે તાપણા વિશે. કે પૂછે છે દોસ્ત કેમ મોહબ્બત વિશે મને. કાગળને પ્રશ્ન કોણ કરે તાપણા વિશે. ને બીજા જવાબ લખવા સમય નહીં બચે હવે. કે બીજા જવાબ લખવા સમય નહીં બચે હવે. પેપરમાં પહેલો પ્રશ્ન છે ખાલીપણા વિશે. કે બીજા જવાબ લખવા સમય નહીં બચે હવે. પેપરમાં પહેલો પ્રશ્ન છે ખાલીપણા વિશે. એક્સપર્ટ છું એમાં. ને ઘર તો હંમેશા એને રખેવાળ બોલશે. ઘર તો હંમેશા એને રખેવાળ બોલશે. તું આંગળીને પૂછ કદી બારણા વિશે. આવેલી છે કે ઘર તો હંમેશા એને રખેવાળ બોલશે. તું આંગળીને પૂછ કદી બારણા વિશે. ને પીડા વિશે ન પૂછો મને બસ ગઝલ જુઓ. કે પીડા વિશે ન પૂછો મને બસ ગઝલ જુઓ. મૂર્તિને કોઈ પૂછે કશું ટાંકણા વિશે. થેન્ક યુ. કે પીડા વિશે ન પૂછો મને બસ ગઝલ જુઓ. મૂર્તિને કોઈ પૂછે કશું ટાંકણા વિશે. ને હું એકલો છું છેક ગયા જન્મથી અને. હું એકલો છું છેક ગયા જન્મથી અને. તું પૂછે છે આ જન્મના સંભારણા વિશે. કે હું એકલો છું છેક ગયા જન્મથી અને. તું પૂછે છે આ જન્મના સંભારણા વિશે. ને અંતિમ શેર છે કે એવી રીતે વિતાવ્યું હતું બાળપણ વિકી. કે એવી રીતે વિતાવ્યું હતું બાળપણ વિકી. હું કંઈ જ જાણતો નથી પારણા વિશે. કે એવી રીતે વિતાવ્યું હતું બાળપણ વિકી. હું કંઈ જ જાણતો નથી પારણા વિશે. એવાય માણસો લખે માણસપણા વિશે. લાગે કે ફ્લેટ વાળે લખ્યું આંગણા વિશે. કે બધી જ વાતે મજા આજકાલ લાગે છે. કે બધી જ વાતે મજા આજકાલ લાગે છે. આ સુખ નથી આ સમયની ચાલ લાગે છે. કે બધી જ વાતે મજા આજકાલ લાગે છે. આ સુખ નથી આ સમયની ચાલ લાગે છે. ને સુરતથી ઘર બળ્યાના દાખલા નથી જગમાં. સુરતથી ઘર બળ્યાના દાખલા નથી જગમાં. મને તો મોટી મુસીબત મશાલ લાગે છે. કે સુરતથી ઘર બળ્યાના દાખલા નથી જગમાં. મને તો મોટી મુસીબત મશાલ લાગે છે. ને જો આજ રોઈ લઈએ તો વાંધો નહીં આવે. કે જો આજ રોઈ લઈએ તો વાંધો નહીં આવે. કે આજ આખી ગલીમાં ધમાલ લાગે છે. કે આજ રોઈ લઈએ તો વાંધો નહીં આવે. કે આજ આખી ગલીમાં ધમાલ લાગે છે. ને કોઈને છેક ભીતર સ્પર્શવા ચહું ત્યારે. કોઈને છેક ભીતર સ્પર્શવા ચહું ત્યારે મને અમારી ત્વચા પણ દિવાલ લાગે છે. કે કોઈને છેક ભીતર સ્પર્શવા ચહું ત્યારે મને મારી આ ત્વચા પણ દિવાલ લાગે છે. ને એ જે કહે એ બધું થાય છે હકીકતમાં. એ જે કહે એ બધું થાય છે હકીકતમાં. મને તો આ શંકા ત્રિકાલ લાગે છે. કે એ જે કહે છે એ બધું થાય છે હકીકતમાં. હવે મને તો આ શંકા ત્રિકાલ લાગે છે. ને બચાવે છે ફક્ત એ 2-3 પ્રહારથી પહેલા. બચાવે છે ફક્ત એ 2-3 પ્રહારથી પહેલા. ને પછી તો આખું જીવન એ જ ઢાલ વાગે છે. કે બચાવે છે ફક્ત 2-3 પ્રહારથી પહેલા. ને પછી તો આખું જીવન એ જ ઢાલ લાગે છે. ને મને તમારી બહુ ચિંતા થાય છે. કારણ
કે મને તમારી બહુ ચિંતા થાય છે, કારણ તમારી પાસે મને 2 રૂમાલ લાગે છે. કે મને તમારી બહુ ચિંતા થાય છે, કારણ તમારી પાસે મને 2 રૂમાલ લાગે છે. ને જગત નડ્યું છે મને એ હદે કે શું કહેવું. જગત નડ્યું છે મને એ હદે કે શું કહેવું. જો કોઈ ના નડે તો એ વાલ લાગે છે. કે જગત નડ્યું છે મને એ હદે કે શું કહેવું. જો કોઈ ના નડે તો એ વહાલ લાગે છે. અને અંતિમ શેર છે કે મને મળી ગયું છે કોઈ એવું આજ વિકી. કે મને મળી ગયું છે કોઈ એવું આજ વિકી કે આખું વિશ્વ હવે પાયમાલ લાગે છે. મને મળી ગયું છે કોઈ એવું આજ વિકી કે આખું વિશ્વ હવે પાયમાલ લાગે છે. બધી જ વાતે મજા આજકાલ લાગે છે. આ સુખ નથી, આ સમયની ચાલ લાગે છે. ને આ તો સાંભળેલી હશે ઘણાય, પણ છતાં સંભળાવી દઉં કે એકાંતનું આ પંખી ઉડે નહીં તો સારું. કે એકાંતનું આ પંખી ઉડે નહીં તો સારું. આ સાથ એક છેલ્લો છૂટે નહીં તો સારું. ને હું માંડ ડૂમો રોકીને બેઠો છું દોસ્ત આજે. કે હું માંડ ડૂમો રોકીને બેઠો છું દોસ્ત આજે. આજે મને તું તબિયત પૂછે નહીં તો સારું. કે હું માંડ ડૂમો રોકીને બેઠો છું દોસ્ત આજે. આજે મને તું તબિયત પૂછે નહીં તો સારું. ને મહેમાન થઈ ઉદાસી આવી ભલે ફરીથી. મહેમાન થઈ ઉદાસી આવી ભલે ફરીથી. ભેટી અને ફરીથી ચૂમે નહીં તો સારું. કે મહેમાન થઈ ઉદાસી આવી ભલે ફરીથી. ભેટી અને ફરીથી ચૂમે નહીં તો સારું. ને આખા નગરને જઈને રૂમાલ જે બતાવે. આખા નગરને જઈને રૂમાલ જે બતાવે એ આંસુઓ અમારા લૂછે નહીં તો સારું. કે આખા નગરને જઈને રૂમાલ જે બતાવે એ આંસુઓ અમારા લૂછે નહીં તો સારું. ને ખંડિત થયો જરા તો ફેંક્યો હતો મને તે. કે ખંડિત થયો જરા તો ફેંક્યો હતો મને તે. ઈશ્વર નવો હવે તું પૂજે નહીં તો સારું. કે ખંડિત થયો જરા તો ફેંક્યો હતો મને તે. ઈશ્વર નવો હવે તું પૂજે નહીં તો સારું. ને એના વિશે લખું તો બદનામ ઇશ્ક થાશે. એના વિશે લખું તો બદનામ ઇશ્ક થાશે. એકે શેર એનો સૂજે નહીં તો સારું. ને અંતિમ શેર છે કે આ રાતના તમસમાં એકત્વ છે ઉપેક્ષિત. આ ઉપેક્ષિત નામથી હું લખતો એટલે છે આવું કે આ રાતના તમસમાં એકત્વ છે ઉપેક્ષિત. એમાં સવાર રંગો પૂરે નહીં તો સારું. ને આમ જોકે ડરીને પાછી પાની ના કરે. આમ જોકે ડરીને પાછી પાની ના કરે, પણ ખરા પ્રેમી કદી પણ છેડખાની ના કરે. કે આમ જોકે ડરીને પાછી પાની ના કરે, પણ ખરા પ્રેમી કદી પણ છેડખાની ના કરે. અને દોસ્ત આવે તો કદી હું આવને કહેતો નથી. દોસ્ત આવે તો કદી હું આવને કહેતો નથી. ફૂલનું સ્વાગત ભલા કઈ ફૂલદાની ના કરે. કે આમ જોકે ડરીને પાછી પાની ના કરે, પણ ખરા પ્રેમી કદી પણ છેડખાની ના કરે. ને દોસ્ત આવે તો કદી હું આવને કહેતો નથી. ફૂલનું સ્વાગત ભલા કંઈ ફૂલદાની ના કરે. ને માનજે કે એને તુજથી પ્રેમ જેવું કંઈ નથી. માનજે કે એને તુજથી પ્રેમ જેવું કંઈ નથી. ચોપડો લઈ જાય ને જો કંઈ નિશાની ના કરે. 19ની જનરેશનનું કે માનજે કે એને તુજથી પ્રેમ જેવું કંઈ નથી. ચોપડો લઈ જાય ને જો કંઈ નિશાની ના કરે. ને આમ અમૃત છે પરંતુ માં મળે જો સાવકી. આમ અમૃત છે પરંતુ માં મળે જો સાવકી. હઠ પછી બાળક કદી પણ ધાવવાની ના કરે. કે આમ અમૃત છે, આમ અમૃત છે પરંતુ માં મળે જો સાવકી. હઠ પછી બાળક કદી પણ ધાવવાની ના કરે. ને ગઈ વખતની સરભરા એને બહુ સ્પર્શી હશે. ગઈ વખતની સરભરા એને બહુ સ્પર્શી હશે. વેદના નહીતર ઉતાવળ આવવાની ના કરે. કે ગઈ વખતની સરભરા એને બહુ સ્પર્શી હશે. વેદના નહીતર ઉતાવળ આવવાની ના કરે. અને અંતિમ શેર છે કે બાળપણના હાથમાં છે જિંદગી તારું શુકાન.
કે બાળપણના હાથમાં છે જિંદગી તારું સુકાન, આટલી ભૂલો ભલા મારી જવાની ના કરે. કે બાળપણના હાથમાં છે જિંદગી તારું સુકાન, આટલી ભૂલો ભલા મારી જવાની ના કરે. આમ જો કે ડરીને પાછી પાની ના કરે, પણ ખરા પ્રેમી કદી પણ છેડખાની ના કરે. ને હમણાં જગતમાં પ્રેમ કથાનો જુવાળ છે. કે હમણાં જગતમાં જ્યાં જુઓ ત્યાં પ્રેમ કથાનો જુવાળ છે. હું શું લખું કે મારી કથા લોહિયાળ છે. કે હમણાં જગતમાં પ્રેમ કથાનો જુવાળ છે. હું શું લખું કે મારી કથા લોહિયાળ છે. ને હું પાણી થઈ ગયો છું તમને જોઈને. કે હું પાણી થઈ ગયો છું તમને જોઈને. ને જ્યાં તમે ઊભા છો એ બાજુ જ ઢાળ છે. હું પાણી થઈ ગયો છું તમને જોઈને. ને જ્યાં તમે ઊભા છો એ બાજુ જ ઢાળ છે. ને છૂટ્યો છતાંય બહાર નથી નીકળી શક્યો. છૂટ્યો છતાંય બહાર નથી નીકળી શક્યો. આ દુનિયા ઝાડ છે અને સાલી વિશાળ છે. કે છૂટ્યો છતાંય બહાર નથી નીકળી શક્યો. આ દુનિયા ઝાડ છે અને સાલી વિશાળ છે. કે મારા અસલ વિચાર તો કચડી ગયો સમય. મારા અસલ વિચાર તો કચડી ગયો સમય. ગઝલોમાં જે બતાવવું એ તો કાટમાળ છે. કે મારા અસલ વિચાર તો કચડી ગયો સમય. ગઝલોમાં જે બતાવવું એ તો કાટમાળ છે. ને આ ચાંદ જેનો ચાંદલો છે એનું મુખ બતાવ. આ ચાંદ જેનો ચાંદલો છે એનું મુખ બતાવ. હે આસમાન બોલ તું કોનું કપાળ છે. કે આ ચાંદ જેનો ચાંદલો છે એનું મુખ બતાવ. હે આસમાન બોલ તું કોનું કપાળ છે. ને બહુ તો ગર્વ લઈ શકો બીજું કશું ના થાય. બહુ તો ગર્વ લઈ શકો બીજું કશું ના થાય. હું આપનો હતો એ હવે ભૂતકાળ છે. બંને ફરી સંભળાવો. કે આ ચાંદ જેનો ચાંદલો છે એનું મુખ બતાવ. હે આસમાન બોલ તું કોનું કપાળ છે. ને બહુ તો ગર્વ લઈ શકો બીજું કશું ના થાય. હું આપનો હતો એ હવે ભૂતકાળ છે. ના સાઈડમાં રાખવું વળી કેમ કે તમે બધા જીદ કરશો એવું લાગે છે. એક થોડીક મોટી બેરમાં, લાંબી બેર કે મોટી બેર આપણને શાસ્ત્રીય સમજ નથી ખાસ. કે બીજું કોઈ ક્યાં રંગે એના જુએ છે. કે બીજું કોઈ ક્યાં રંગે એના જુએ છે. પ્રિઝમ હોય એ બસ કિરણ ઓળખે છે. કે બીજું કોઈ ક્યાં રંગે એના જુએ છે. પ્રિઝમ હોય એ બસ કિરણ ઓળખે છે. મને પણ બધા જાણે છે બહારથી, બસ ભીતરથી તો ફક્ત 2-3 ઓળખે છે. કે બીજું કોઈ ક્યાં રંગે એના જુએ છે. પ્રિઝમ હોય એ બસ કિરણ ઓળખે છે. મને પણ ઘણા જાણે છે બહારથી, બસ ભીતરથી તો કેવળ 2-3 ઓળખે છે. અને હું વર્ષો પછી ગામ આવ્યો છું તેથી આ જોડા ઉતારીને ચાલુ છું મિત્રો. હું વર્ષો પછી ગામ આવ્યો છું તેથી આ જોડા ઉતારીને ચાલુ છું મિત્રો. કે બદલેલો ચહેરો એ ક્યાંથી પીછાણે. આ રસ્તા તો મારા ચરણ ઓળખે છે. કે હું વર્ષો પછી ગામ આવ્યો છું તેથી આ જોડા ઉતારીને ચાલુ છું મિત્રો. કે બદલેલો ચહેરો એ ક્યાંથી પીછાણે. આ રસ્તા તો મારા ચરણ ઓળખે છે. ને મળે જો કદી તો જરા પૂછજે તું. કે મળે જો કદી તો જરા પૂછજે તું. કે કહેશે તને મારી સગળી હકીકત. મળે જો કદી તો જરા પૂછજે તું. એ કહેશે તને મારી સગળી હકીકત. રહ્યા મારી સાથે એ તુજથી વધારે મને એથી તારા સ્મરણ ઓળખે છે. કે મળે જો કદી તો જરા પૂછજે તું. કે એ કહેશે તને મારી સગળી હકીકત. રહ્યા મારી સાથે એ તુજથી વધારે મને એથી તારા સ્મરણ ઓળખે છે. ને પ્રભુ એક વાતે હું તુજથી સુખી છું. કે પ્રભુ એક વાતે હું તુજથી સુખી છું. અહીં ઓળખાણે છે સગળી મુસીબત. કે પ્રભુ એક વાતે હું તુજથી સુખી છું. અહીં ઓળખાણે છે સગળી મુસીબત. મને ઓળખે છે ગણ્યા ગાંઠિયા માણસ, તને પ્રત્યેક જણ ઓળખે છે. કે પ્રભુ એક વાતે હું તુજથી સુખી છું. અહીં ઓળખાણે છે સગળી મુસીબત. મને ઓળખે છે ગણ્યા ગાંઠિયા માણસ, તને જગમાં પ્રત્યેક જણ ઓળખે છે. ને દુઃખો રૂપ લઈને સુખોનું મળ્યા તો મને સાંભળી એક ઘટના પુરાણી. કે દુઃખો રૂપ લઈને સુખોનું મળ્યા તો મને સાંભળી એક ઘટના પુરાણી. ભલે ઇન્દ્ર સમજે કે મેં રૂપ બદલ્યું, હકીકતમાં એને કરણ ઓળખે છે. કે
કે દુઃખો રૂપ લઈને સુખોનું મળ્યા તો મને સાંભળી એક ઘટના પુરાણી. ભલે ઇન્દ્ર સમજે કે મેં રૂપ બદલ્યું, હકીકતમાં એને કરણ ઓળખે છે. ને જીવનને મરણની આદત છે નોખી, જીવનને મરણની આદત છે નોખી. મળે એક જેને ન એને જાણે, કે જીવનને મરણની છે આદત અનોખી. મળે એક જેને ન એને જાણે, બીજું જેને જાણે છે એને મળે છે. ને પાછું બધાને મરણ ઓળખે છે. કે જીવનને મરણની છે આદત અનોખી. મળે એક જેને ન એને જાણે, બીજું જેને જાણે છે એને મળે છે. ને પાછું બધાને મરણ ઓળખે છે. ને અંતિમ શેર છે કે વિકી ગામની વાત નોખી છે ભાઈ, કે વિકી ગામની વાત નોખી છે ભાઈ, અહીં તો અજાણ્યાય સામે જુએ છે. કે વિકી ગામની વાત નોખી છે ભાઈ, અહીં તો અજાણ્યાય સામે જુએ છે. અને શહેરની ખાસિયત છે આહાહા, જે સામે ન દેખે એ પણ ઓળખે છે. કે વિકી ગામની વાત નોખી છે ભાઈ, અહીં તો અજાણ્યાય સામે જુએ છે. અને શહેરની ખાસિયત છે આહાહા, જે સામે ન દેખે એ પણ ઓળખે છે. ને આ પણ ક્યાંય વાંચી નથી, તમે બધા નસીબદાર છો. કે ભૂખ લાગીને જે રીતે ખાઈ લીધું, ભૂખ લાગીને જે રીતે ખાઈ લીધું, એમ દુઃખ લાગ્યું કદી તો ગાઈ લીધું. કે ભૂખ લાગીને જે રીતે ખાઈ લીધું, એમ દુઃખ લાગ્યું કદી તો ગાઈ લીધું. ને તું કહે છે બારણું 2 પળમાં ખોલ્યું, કે તું કહે છે બારણું 2 પળમાં ખોલ્યું, મેં તો જાણે 1 સદી મુંજાઈ લીધું. કે ભૂખ લાગીને જે રીતે ખાઈ લીધું, એમ દુઃખ લાગ્યું કદી તો ગાઈ લીધું. તું કહે છે બારણું 2 પળમાં ખોલ્યું, મેં તો જાણે 1 સદી મુંજાઈ લીધું. ને આખી દુનિયા કઈ હૃદયને ના જ સમજે, આખી દુનિયા કઈ હૃદયને ના જ સમજે. બસ થયું, બહુ થયું, 2 5માં વખણાઈ લીધું. આ 2 5 નો મુશાયરો છે. કે આખી દુનિયા કઈ હૃદયને ના જ સમજે, બહુ થયું, 2 5માં વખણાઈ લીધું. ને છોડ જાવા દે હવે ના રોકે નહીં, છોડ જાવા દે હવે ના રોકે ને, માથા તે હદથી વધુ પટકાઈ લીધું. કે છોડ જાવા દે હવે ના રોકે ને, માથા તે હદથી વધુ પટકાઈ લીધું. ને પ્રેમમાં પડવા હું અથડાતો હતો, અને પ્રેમમાં પડવા હું અથડાતો તો ને, એક દિવસ સત્યથી અથડાઈ લીધું. કે પ્રેમથી પડવા હું અથડાતો તો ને, એક દિવસ સત્યથી અથડાઈ લીધું. ને શબ્દ કાગળ પેન પીડા સગળું મારું, શબ્દ કાગળ પેન પીડા સગળું મારું. હે વિવેચક બોલ ભાઈ, હે વિવેચક બોલ તારું કાંઈ લીધું. કે પ્રેમમાં પડવા હું અથડાતો હતો, ને એક દિવસ સત્યથી અથડાઈ લીધું. શબ્દ કાગળ પેન પીડા સગળું મારું. હે વિવેચક બોલ તારું કાંઈ લીધું. ને અંતિમ શેર છે કે ત્યાં વિકી આ વિશ્વથી શું આસ રાખું, કે ત્યાં વિકી આ વિશ્વથી શું આસ રાખું, જ્યાં પ્રભુના નામનું પણ નાઈ લીધું. ને આમાં તમને રદીફ ગમશે કે વ્યથા આવી જીવનમાં તો મજાને પેટમાં દુખ્યું, વ્યથા આવી જીવનમાં તો મજાને પેટમાં દુખ્યું, મજા આવી જીવનમાં તો વ્યથાને પેટમાં દુખ્યું. ને મને ફૂટપાથ પરની જિંદગી ફાવી ગઈ આખર, કે મને ફૂટપાથ પરની જિંદગી ફાવી ગઈ આખર. ને મારી બંગલાની ઝંખનાને પેટમાં દુખ્યું. ને ઉગ્યું તું આપમેળે વૃક્ષ કોઈ રણમહી એમાં, બગીચે કેટલાય ઝાડવાને પેટમાં દુખ્યું. કે ઉગ્યું તું આપમેળે વૃક્ષ કોઈ રણમહી એમાં, બગીચે કેટલાય ઝાડવાને પેટમાં દુખ્યું. ને મને કોઈના ખોળામાં સુવાનું સ્વપ્ન આવ્યું તું, મને કોઈના ખોળામાં સુવાનું સ્વપ્ન આવ્યું તું. પછી ઝાઝમ વિનાના ખાટલાને પેટમાં દુખ્યું. કે મને કોઈના ખોળામાં સુવાનું સ્વપ્ન આવ્યું તું, પછી ઝાઝમ વિનાના ખાટલાને પેટમાં દુખ્યું. ને એ દીવો હોલવે તો હું કશું કહેતો નતો, કિંતુ એ દીવો હોલવે તો હું કશું કહેતો નતો, કિંતુ જો મેં ફાનસ વસાવ્યું તો હવાને પેટમાં દુખ્યું. એ દીવો હોલવે તો હું કશું કહેતો નતો, કિંતુ જો મેં ફાનસ વસાવ્યું તો હવાને પેટમાં દુખ્યું. ને હતી દુખતું જ જોવાની ઘણાને ટેવ એવી કે, હતું દુખતું જ જોવાની ઘણાને ટેવ એવી કે, મને જો કંઈ જ ના દુખ્યું ઘણાને પેટમાં દુખ્યું.
કે હતી દુખતું જ જોવાની ઘણાને ટેવ એવી કે મને જો કંઈ જ ના દુખ્યું, ઘણાને પેટમાં દુખ્યું. અને અંતિમ શેર છે, સાંભળજો, કે મેં માને એના કરતા સહેજ ઊંચા સ્થાન પર રાખી. કે મેં માને એના કરતા સહેજ ઊંચા સ્થાન પર રાખી. વિકી બસ એક આ વાતે ખુદાને પેટમાં દુખ્યું. કે મેં કે હતું દુખતું જ જોવાની ઘણાને ટેવ એવી કે મને જો કંઈ જ ના દુખ્યું, ઘણાને પેટમાં દુખ્યું. ને મેં માને એના કરતા સહેજ ઊંચા સ્થાન પર રાખી. વિકી બસ એક આ વાતે ખુદાને પેટમાં દુખ્યું. વ્યથા આવી જીવનમાં તો ઘણા મજાને પેટમાં દુખ્યું. મજા આવી જીવનમાં તો વ્યથાને પેટમાં દુખ્યું. અને ચાલુ રાખું કે આંખોથી જોઈને બધું માપ્યું હૃદય વડે. આંખોથી જોઈને બધું માપ્યું હૃદય વડે. બીજો કોઈ નથી કર્યો અપરાધ બાપડે. ને એ રીત શીખું બાદમાં તમને અડીશ હું. એ રીત શીખું બાદમાં તમને અડીશ હું. કોઈ પતંગિયું જે રીતે ફૂલને અડે. ને કોઈને આપણે ન ગમ્યા તો હશે હવે. કે કોઈને આપણે ના ગમ્યા તો હશે હવે. મોઘી બધી જ વસ્તુ બધાને ના પરવડે. કે કોઈને આપણે ના ગમ્યા તો હશે હવે. મોઘી બધી જ વસ્તુ બધાને ના પરવડે. ને સંપૂર્ણ ધ્યાન કામમાં એ કારણે રહ્યું. સંપૂર્ણ ધ્યાન કામમાં એ કારણે રહ્યું. આશા ત્યજી દીધી કે કોઈ પીઠ થાબડે. સંપૂર્ણ ધ્યાન કામમાં એ કારણે રહ્યું. આશા ત્યજી દીધી કે કોઈ પીઠ થાબડે. ને એ પણ કરે છે યાદ લીલા ભૂતકાળને. એ પણ કરે છે યાદ લીલા ભૂતકાળને. બસ એટલે જ બેસું છું ક્યારેક બાંકડે. ને અઘરું પડે એ કામ કદી છોડવું નહીં. અઘરું પડે એ કામ કદી છોડવું નહીં. પીડા પછી જ માં થવાનું ભાગ્ય સાંપડે. કે અઘરું પડે એ કામ કદી છોડવું નહીં. પીડા પછી જ માં થવાનું ભાગ્ય સાંપડે. ને કાં તો જગત ન હોય કાં તો હું ન હોઉં યાર. કે કાં તો જગત ન હોય કાં તો હું ન હોઉં યાર. બેમાંથી એક ભૂલ તો થઈ છે પ્રભુ વડે. કે કાં તો જગત ન હોય યાર, કાં તો જગત ન હોય યાર, કાં તો હું ન હોઉં યાર. બેમાંથી એક ભૂલ તો થઈ છે પ્રભુ વડે. અને અંતિમ શેર છે કે એ રીતે ધીમે ધીમે જશું ટોચ પર. વિકી એકદમ નથી ચાહું કે એ રીતે ધીમે ધીમે જશું ટોચ પર. વિકી જે રીતે એક વેલ કોઈ વૃક્ષ પર ચડે. કે એ રીતે ધીમે ધીમે જશું ટોચ પર. વિકી જે રીતે એક વેલ કોઈ ઝાડ પર ચડે. ને ઘણા ચાલ્યા ગયા છે અધવચાળે સાથ છોડીને. ઘણા ચાલ્યા ગયા છે અધવચાળે સાથ છોડીને. અમે પણ કોઈને રોક્યા નથી બે હાથ જોડીને. કે ઘણા ચાલ્યા ગયા છે અધવચાળે સાથ છોડીને. અમે પણ કોઈને રોક્યા નથી બે હાથ જોડીને. ને જરા એને ઘસી તો ચમકી ઉઠ્યા ચિત્રના રંગો. જરા એને ઘસી તો ચમકી ઉઠ્યા ચિત્રના રંગો. પ્રથમ નજરે મેં બે કોડીની સમજીતી જે કોડીને. કે જરા એને ઘસી તો ચમકી ઉઠ્યા ચિત્રના રંગો. પ્રથમ નજરે મેં બે કોડીની સમજીતી જે કોડીને. ને હું હાર્યો દોડવામાં એ તો સૌની આંખમાં આવ્યું. કે હું હાર્યો દોડવામાં એ તો સૌની આંખમાં આવ્યું. સિતમ જે કોઈએ ના જોઈ મારી કાખ ઘોડીને. ને હતો ગમગીન એક ચહેરો હજારો થઈ ગયા એના. હતો ગમગીન એક ચહેરો હજારો થઈ ગયા એના. કરી છે ખૂબ મોટી ભૂલ ઘરમાં કાચ ફોડીને. કે હતો ગમગીન એક ચહેરો હજારો થઈ ગયા એના. કરી છે ખૂબ મોટી ભૂલ ઘરમાં કાચ ફોડીને. ને અહીં શક્તિની સાથે એક બી પીડાએ આવે છે. અહીં શક્તિની સાથે એક બી પીડાએ આવે છે. કદી આડી પડીને ઊંઘતી જોઈ છે ઘોડીને. કે અહીં શક્તિની સાથે એક બી પીડાએ આવે છે. કદી આડી પડીને ઊંઘતી જોઈ છે ઘોડીને. અંતિમ શેર છે કે વિકી અંદર કશું છે એટલે દુનિયા નડે છે બસ. વિકી અંદર કશું છે એટલે દુનિયા નડે છે બસ. સમંદર કંઈ નથી કરતો કદી પણ ખાલી ઓડીને. કે વિકી અંદર કશું છે. કે વિકી અંદર કશું છે એટલે દુનિયા નડે છે બસ. સમંદર કંઈ નથી કરતો કદી પણ ખાલી હોડીને.
ને આ ધ્યાનથી જરા ધ્યાનથી સાંભળવા જેવી ગઝલ છે. આમ સરળ છે કે સ્વયંથી મને જે નિકટતા મળી છે, સ્વયંથી મને જે નિકટતા મળી છે, ખુદથી ઝઘડતા ઝઘડતા મળી છે. કે સ્વયંથી મને જે નિકટતા મળી છે, ખુદથી ઝઘડતા ઝઘડતા મળી છે. નવાઈ કે એને અચળતા કહે છે, નવાઈ કે એને અચળતા કહે છે, જે ખુદને બદલતા બદલતા મળી છે. નવાઈ કે એને અચળતા કહે છે, જે ખુદને બદલતા બદલતા મળી છે. ને હવે લોકો એની જ ઈર્ષા કરે છે, હવે લોકો એની જ ઈર્ષા કરે છે, જે ઠંડક સળગતા સળગતા મળી છે. કે હવે લોકો એની જ ઈર્ષા કરે છે, જે ઠંડક સળગતા સળગતા મળી છે. ને સફળતા મને બેસવાનું કહે છે, સફળતા મને બેસવાનું કહે છે, મને જે રખડતા રખડતા મળી છે. કે હવે લોકો એની જ ઈર્ષા કરે છે, કે હવે લોકો એની જ ઈર્ષા કરે છે, જે ઠંડક સળગતા સળગતા મળી છે. અને સફળતા મને બેસવાનું કહે છે, મને જે રખડતા રખડતા મળી છે. ને હું ખાલી થયો છું સતત ભીતરેથી, હું ખાલી થયો છું સતત ભીતરેથી, પછીથી મને આ ગહનતા મળી છે. ને અંતિમ શેર છે કે લ્યો જગ એ સમજથી પ્રભાવિત થયું છે, લ્યો જગ એ સમજથી પ્રભાવિત થયું છે, જે જગને સમજતા સમજતા મળી છે. કે લ્યો જગ એ સમજથી પ્રભાવિત થયું છે, જે જગને સમજતા સમજતા મળી છે. સ્વયંથી મને જે નિકટતા મળી છે, એ ખુદથી ઝઘડતા ઝઘડતા મળી છે. ચાલુ રાખવું છે? મને વાંધો નથી, રાત રોકાવાની સુવિધા છે. કે પગભર થયા પછી ઘરે બિસ્તર હતા અનેક, પગભર થયા પછી ઘરે બિસ્તર હતા અનેક, પણ શું કરું કે યાદના લશ્કર હતા અનેક. કે પગભર થયા પછી ઘરે બિસ્તર હતા અનેક, પણ શું કરું કે યાદના લશ્કર હતા અનેક. ને માણસ હતા પણ આપણે સાથે રહ્યા નહીં, માણસ હતા પણ આપણે સાથે રહ્યા નહીં. શ્રીરામ સાથે યુદ્ધમાં વાનર હતા અનેક. કે માણસ હતા પણ આપણે સાથે રહ્યા નહીં, શ્રીરામ સાથે યુદ્ધમાં વાનર હતા અનેક. ને રડતી વખત હૃદયની વ્યથા એટલે વધી, કે રડતી વખત હૃદયની વ્યથા એટલે વધી, પાસે નહોતું કોઈને અંદર હતા અનેક. કે માણસ હતા પણ આપણે સાથે રહ્યા નહીં, શ્રીરામ સાથે યુદ્ધમાં વાનર હતા અનેક. ને રડતી વખત હૃદયની વ્યથા એટલે વધી, પાસે નહોતું કોઈને અંદર હતા અનેક. ને એવા સવાલો કાયમી અઘરા પડ્યા મને, એવા સવાલો કાયમી અઘરા પડ્યા મને. મારા હૃદયમાં જેમના ઉત્તર હતા અનેક, એવા સવાલો કાયમી અઘરા પડ્યા મને. મારા હૃદયમાં જેમના ઉત્તર હતા અનેક. ને મુજ લાગણીની સોય તૂટી ગઈ હતી આખરે, મુજ લાગણીની સોય તૂટી ગઈ હતી આખરે. કારણ કે તારે સ્તરની ઉપર સ્તર હતા. કે મુજ લાગણીની સોય તૂટી ગઈ હતી આખરે, કારણ કે તારે સ્તરની ઉપર સ્તર હતા અનેક. ને ના ગમતો એક પત્ર યથાવત રહ્યો સદા, ના ગમતો એક પત્ર યથાવત રહ્યો સદા. ઘરમાં નહીં તો આમ તો ઉંદર હતા અનેક. કે ના ગમતો એક પત્ર, કે ના ગમતો એક પત્ર યથાવત રહ્યો સદા. ઘરમાં નહીં તો આમ તો ઉંદર હતા અનેક. ને પીડા ઉદાસી અશ્રુ હૃદય ભંગ માન ભંગ, કે પીડા ઉદાસી અશ્રુ હૃદય ભંગ માન ભંગ. એક નોકરીમાં પ્રેમની વળતર હતા અનેક. ને સારું હૃદય હતું છતાં હું માનવી બન્યો, સારું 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 હૃદય હતું છતાં હું માનવી બન્યો. કારણ કે પ્રથમથી સૃષ્ટિમાં ઈશ્વર હતા અનેક. કે સારું હૃદય હતું, કે સારું હૃદય હતું છતાં હું માનવી બન્યો. કારણ પ્રથમથી સૃષ્ટિમાં ઈશ્વર હતા અનેક. ને હું ઠોઠડો કે એકે ન શીખી શક્યો કદી, હું ઠોઠડો કે એકે ન શીખી શક્યો કદી. મા પાસે તો મનાવવા મંતર હતા અનેક. કે હું ઠોઠડો
કે ન એકે શીખી શક્યો કદી, મા પાસે તો મનાવવા મંતર હતા અનેક, પગભર થયા પછી ઘરે બિસ્તર હતા અનેક, પણ શું કરું કે યાદના લશ્કર હતા અનેક. ને આ પણ પેલા જેવી થોડીક એક ધ્યાનથી સાંભળવા જેવી હળવી હળવી રચના છે કે પહેલા તો બાળી બાળી કરે નેક શૂન્યતા, પહેલા તો બાળી બાળી કરે નેક શૂન્યતા, એના પછી બે જણને કરે એક શૂન્યતા. કે પહેલા તો બાળી બાળી કરે નેક શૂન્યતા, એના પછી બે જણને કરે એક શૂન્યતા. ને લો શૂન્યતાની પણ મને વ્યાખ્યા મળી ગઈ, કે લો શૂન્યતાની પણ મને વ્યાખ્યા મળી ગઈ, તારું ન હોવું એનો અતિરેક શૂન્યતા. કે શૂન્યતાની પણ મને વ્યાખ્યા મળી ગઈ, તારું ન હોવું એનો અતિરેક શૂન્યતા. અને કેવી હદે ચહી તને કે માંગી આ દુઆ, કેવી હદે ચહી તને કે માંગી આ દુઆ, કા તું મળે કા તો પ્રત્યેક કે કેવી હદે ચાહી તને કે માંગી આ દુઆ, કા તું મળે કા તો મળે પ્રત્યેક શૂન્યતા. અને ગમતા બધા જ દ્રશ્યને આવરી લે છે, ગમતા બધા જ દ્રશ્યને આવરી લે છે, હદથી વધુ જો વિસ્તરે ક્યારેક શૂન્યતા. ને અંતિમ શેર છે કે જો સુખ નહીં તો દુઃખો લખી દે પ્રભુ ભલે, જો સુખ નહીં તો દુઃખો લખી દે પ્રભુ ભલે, કિંતુ જીવનમાંથી હવે તું છેક શૂન્યતા. એક સંભળાવી દઉં કે તકલીફથી એક આદમી થોડો ઘડાય છે, તકલીફથી એક આદમી થોડો ઘડાય છે, એમાંય બીજા કંઈક ને તકલીફ થાય છે. કે તકલીફથી એક આદમી થોડો ઘડાય છે, એમાંય બીજા કંઈક ને તકલીફ થાય છે. અને છો ચાલવાથી બીજું કશું થાય કે ના થાય, છો ચાલવાથી બીજું કશું થાય કે ના થાય, ના ગમતી હોય જગાથી તો ખસાય છે. કે છો ચાલવાથી બીજું કશું થાય કે ના થાય, ના ગમતી હોય એ જગાથી તો ખસાય છે. અને જંગલના વૃક્ષ એટલે મજબૂત છે વધુ, જંગલના વૃક્ષ એટલે મજબૂત છે વધુ, કારણ કે બાગમાં તો બીજા પાણી પાય છે. કે જંગલના વૃક્ષ એટલે મજબૂત છે વધુ, કારણ કે બાગમાં તો બીજા પાણી પાય છે. અને એક બાજુ એને થાવું છે સારા કવિ, અને એક બાજુ એને થાવું છે સારા કવિ, અને બીજી તરફ એ રાજના ગુણગાન ગાય છે. કે એક બાજુ એને થાવું છે સારા કવિ, અને બીજી બાજુ એ રાજના ગુણગાન ગાય છે. અને ઈશ્વરને મારા પર વધારે પ્યાર તો નથી, ઈશ્વરને મારા ઉપર વધારે પ્યાર તો નથી, પણ મારી માં ત્યાં છે અને એ માંથી બીવાય છે. થેન્ક યુ, થેન્ક યુ. કે ઈશ્વરને જો કે ઈશ્વરને મારા પર વધારે પ્યાર તો નથી, પણ મારી માં ત્યાં છે ને એ માંથી બીવાય છે. ને અંતિમ શેર છે કે રાતોની રાતો જાગવાનો ફાયદો વિકી, રાતોની રાતો જાગવાનો ફાયદો વિકી, અંધારમાં એ આંખને સઘળું કળાય છે. તકલીફથી એક આદમી થોડો ઘડાય છે, એમાંય બીજા કંઈક ને તકલીફ થાય છે. શું ટાઈમ છે? 7:07. આપણું 1.5 કલાક થઈ ગયું છે. ચલો એક તમને સંભળાવી દઉં અને પછી આપણે પૂર્ણાહુતિ કરીએ. આમ તો જો કે હું થાકું એવો નથી અને મજા આવી એટલે સરસ. કે જિંદગી સુધારવા અવસર જડ્યા હતા 1-2, પેલું અનેક હતું, આમાં 1-2 છે. કે જિંદગી સુધારવા અવસર જડ્યા હતા 1-2, પણ નિયમ મહારાજ આવીને નડ્યા હતા 1-2. કે જિંદગી સુધારવા અવસર જડ્યા હતા 1-2, પણ નિયમ આવીને મહારાજ નડ્યા હતા 1-2. ને એમને જસ ના મળ્યો કે એમણે લાવી સવાર, એમને જસ ના મળ્યો કે એમણે લાવી સવાર, આબમાંથી જે કિરણ પહેલા પડ્યા હતા 1-2. કે એમને જસ ના મળ્યો કે એમણે લાવી સવાર, આબમાંથી જે કિરણ પહેલા પડ્યા હતા 1-2. ને છળ થયાનું દુઃખ કર્યું ઓછું કલાએ એમની, છળ થયાનું દુઃખ કર્યું છે ઓછું કલાએ એમની, એમને નક્કર બહાના આવડ્યા હતા 1-2. કે છળ થયાનું દુઃખ કર્યું છે, દુઃખ કર્યું ઓછું કલાએ એમની, આ
એમને નક્કર બહાના આવડ્યા હતા એક બે, ને તોય લાગ્યું એમ કે આખી આ દુનિયા નડી. તોય લાગ્યું એમ કે આખી આ દુનિયા નડી. આમ વાસ્તવમાં મને લોકો નડ્યા હતા એક બે. કે તોય લાગ્યું એમ કે આખી આ દુનિયા નડી. આમ વાસ્તવમાં મને લોકો નડ્યા હતા એક બે, ને કોણ જાણે કેમ આ આખું મન ગંધાય છે. કોણ જાણે કેમ આ આખું મન ગંધાય છે. સ્વપ્ન તો એમાં નહીતર બસ સડ્યા હતા એક બે. ને મન જો ભૂલ લાંબા માર્ગની ક્યાં છે કે પૂરા થઈ ગયા. ભૂલ લાંબા માર્ગની ક્યાં છે કે પૂરા થઈ ગયા. ભૂલ મારી કે મેં મનસૂબા ઘડ્યા હતા એક બે. ને માન કેવળ એ વિચારો પર રહ્યું છેવટ સુધી. કે માન કેવળ એ વિચારો પર રહ્યું છેવટ સુધી. દુર્દશામાં જે ટકી રહેવા લડ્યા હતા એક બે. કે માન કેવળ એ વિચારો પર રહ્યું છેવટ સુધી. દુર્દશામાં જે ટકી રહેવા લડ્યા હતા એક બે. ને અંતિમ શેર છે કે એમને ખુશ કરવા હું મારું રુદન ભૂલી ગયો. એમને ખુશ કરવા હું મારું રુદન ભૂલી ગયો. માણસો જે મારી પીડામાં રેડ્યા હતા એક બે. કે એમને ખુશ કરવા હું મારું રુદન ભૂલી ગયો. માણસો જે મારી પીડામાં રડ્યા હતા એક બે. અને મારા બે પ્રિય શેરથી હું દર વખતે પૂર્ણાહુતિ કરું છું. એ મળી જાય તો સારું, નહીં તો મોઢે જ છે કે બધાનું દુઃખ હવે હસતા મુખે જોવાય છે ઈશ્વર. કે બધાનું દુઃખ હવે હસતા મુખે જોવાય છે ઈશ્વર. હવે આ હાથમાંથી માણસાઈ જાય છે ઈશ્વર. કે બધાનું દુઃખ હવે હસતા મુખે જોવાય છે ઈશ્વર. હવે આ હાથમાંથી માણસાઈ જાય છે ઈશ્વર. નહીં તો જે મને દુઃખી કરે એનાથી લડતી હતી. અહીં તો જે મને દુઃખી કરે એનાથી લડતી હતી. શું તારે મારી માની સાથે ઝઘડા થાય છે ઈશ્વર? કે અહીં તો જે મને દુઃખી કરે એનાથી લડતી હતી. શું તારે મારી માની સાથે ઝઘડા થાય છે ઈશ્વર? થેન્ક યુ.